તો ચાલો આજે આપણે બનાવીએ ગરમા ગરમ મેથીના ગોટા. ગોટા જેટલા સરસ દેખાય છે એટલા સરસ ટેસ્ટી બન્યા છે અને આ એકદમ સહેલી અને સરળ રીતથી બનાવેલા છે. તો તમે આ રેસીપી આખી જોજો. ચાલો આપણે 10 જ મિનિટમાં બનાવી દઈએ ગરમા ગરમ મેથીના ગોટા. 500 બેસનનો લોટ, 7 કળી લસણ અને એક ટુકડો આદુનો ક્રશ કરીને અંદર એડ કરીએ અને અજમો થોડો હાથથી મસળીને અંદર એડ કરીશું 1 ચમચી જેટલો. 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી ગરમ મસાલો ભજીયામાં ટેસ્ટ માટે એડ કરીશું, જેનાથી ભજીયાનો ટેસ્ટ ખૂબ જ ટેસ્ટી આવે છે. અને સાથે આપણે જે 6 થી 7 લીલા મરચાં કટ કર્યા છે એને એડ કરીએ. દેખો આવી રીતના આપણે એડ કરવાના છે, તેનાથી ભજીયા અંદર સરસ સ્પાઇસી બને છે. હવે આપણે પાણી એડ કરીશું. 1 ગ્લાસ જેટલું મેં પાણી લીધું છે. હવે એને મિક્સ કરી લેવાનું છે. બરાબર મિક્સ થઈ જાય થોડું આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું લઈ લઈશું. હવે ટેસ્ટ માટે એક નાની વાડકી કોથમીર અને 150 ગ્રામ મેથીની ભાજીના પાન નીકાળવાના છે. આપણે એની દાંડી બહુ નથી લેવાની. મિક્સ કરી લઈએ. હવે આપણે એને પોચા બનાવવા માટે 1 ચમચી બેકિંગ સોડા એડ કરીશું. બેકિંગ સોડા એડ કર્યા પછી એને થોડુંક પાણી અંદર એડ કરીશું, જેથી બેકિંગ સોડા જલ્દી મિક્સ થઈ જાય ખીરામાં. હવે ખીરાને એક સાથે એક બાજુથી સરસ રીતે હલાવીશું. એકદમ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને ફીણવાનું છે. તો હવે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. તો ચાલો હવે આપણે ગરમા ગરમ મેથીના ભજીયા બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો દેખો આવી રીતના આપણે ભજીયા મૂકવાના છે, થોડું ખીરું લઈને. અને કેટલા સરસ ભજીયા અંદર મૂકતા જ ઉપર આવી જાય છે અને કેટલા સોફ્ટ અને પોચા બન્યા છે. આ રીતે તમે પરફેક્ટ માપ સાથે ભજીયા બનાવશો તો તમારા પણ આ રીતે પોચા બનશે, જેવા બહાર લારીમાં મળે છે એવા જ. એ હલકા ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે એને ચડાવવાના છે. અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. બહુ હાઈ પણ નથી રાખવાની ને લો પણ નથી રાખવાની. લો રાખશો તો ભજીયામાં તેલ ભરાઈ જશે અને હાઈ રાખશો તો ભજીયા અંદરથી કાચા રહેશે. માટે આપણે મીડિયમ ફ્લેમ પર જ એને ફ્રાય કરવાના છે, તળવાના છે. તો આ રીતે હલકા ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે ભજીયાને તળીશું. દેખો કેટલા સરસ ગોલ્ડન થઈ ગયા છે અને મેથીના ભજીયા ખૂબ જ યમી ટેસ્ટી બન્યા છે. જાણે હમણાં જ આપણે ખાઈ લઈએ. ચલો મેં તો ખાઈ જ લઉં છું, પણ તમે પણ ભજીયાની રેસીપી બનાવો અને ખાઓ અને ખવડાવો. તો દેખો આ રીતે સરસ સોફ્ટ અને પોચા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમે અત્યાર સુધી મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો કરી લેજો અને મારી રેસીપીને શેર પણ કરજો. તો ચાલો હવે હું એક નવી રેસીપી લઈને આવીશ. બાય બાય. થેન્ક યુ.